वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः बोलो श्री स्वामीनारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। શ્રી હરિચરિત્રામૃત સાગર પૂર નવમું તરંગ પાંચમું ભગવાન શ્રીહરિ હવે વડતાલથી નીકળી રહ્યા છે એ પ્રસંગ આ તરંગમાં આધારાનંદ સ્વામી નોંધી રહ્યા છે। શ્રીહરિ બેઠ અશ્વ પર સોનેરી સજે સાજ पड़वे के शुभ दिन ही चलत भये महाराज। सोनेरी साज थी शणगारेला सुंदर अश्व पर श्रीहरि बैठा। चैत्रवदी पड़वानो शुभ दिवस हतो त्यारे श्रीहरि वड़ताल थी निकलीने चालवा माटे तैयार थया। મહામોટો ઉત્સવ કરી ભક્તોને અત્યંત આનંદ ઉપજાવી સુખના સાગર શ્રીહરિ હવે વડતાલથી વિદાય લઈ રહ્યા છે। કાઠિયાવાડ વાણાક સોરઠ બારા અને ભાલદેશના બધા હરિભક્તોનો સંઘ પણ શ્રીહરિની સાથે ચાલ્યો। બધા ભક્તો પોતાનું ગામ આવે ત્યાં સુધી શ્રીહરિની સાથે ચાલ્યા। સહુ રસ્તામાં કીર્તન ગાતા હતા। મનમાં સત્સંગનો રંગ છવાયેલો હતો। દરબાર પરિવારની બાઈઓ હતી તે બધી પોતપોતાના રથમાં બેસતી હતી। શ્રીહરિની સવારી સાથે હતી તેથી મહોત્સવનું વાતાવરણ છવાઈ ગયું હતું। ભગવાન અને ભગવાનના સંત એનો એક સ્વભાવ હોય છે। પૂજ્યપાદ ગુરુજીએ શિક્ષાપત્રી ભાષ્યની કથામાં ખૂબ રમૂજ સાથે એક હળવી વાત કરી હતી કે ઘણા માણસો એવા હોય ને એ શોક સભામાં જાય ને દાદા તો પણ આનંદ સભા બનાવી દે, એવા હેતથી હરખાતા હૈયા હોય એના, આનંદથી ઉભરાતા અંતર હોય એના, કે એવા સંત એવા ભક્ત એને જોતાની સાથે બધાના અંતર નાચવા લાગે, અને ઘણા એવા હોય બધા આનંદમાં બેઠા હોય ને, બધા પ્રફુલ્લિત બેઠા હોય ને, પણ એક આવી જાય ને કાળમુખો તો બધાના આનંદ ઉપર પાણી ફેરવી દે। સંપ્રદાયના આ એક એવી ઘટના છે દાદા। કુંડળધામ નિવાસી પૂજ્ય જ્ઞાનજીવન સ્વામી અમેરિકામાં હતા। વડતાલધામ સમરસેટ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા માટેની ખૂબ તૈયારી ચાલતી હતી। એમાં એમના એક સંત નવયુવાન સત્સંગના ખૂબ મોટા સેવક એવા પરમ વંદનીય ભજન સ્વામી અકસ્માતમાં અચાનક ધામમાં જાય। આખું વાતાવરણ એટલું ગમગીન બની ગયું। એક તો મૂર્તિ પ્રતિષ્ઠા જેવો પ્રસંગ, ભક્તોનો આટલો બધો ઉમંગ ઉત્સાહ અને અણધારી રીતે આવા નવયુવાન સંતની વિદાય,
એમાં સ્વામી અહીંયા હતા, સ્વામીનું આખું મંડળ ઇન્ડિયા હતું, સંતોમાં એવી શોકની લાગણી ફેલાયેલી હતી. સ્વામીએ પૂજ્યપાદ ગુરુજી સાથે વાત કરી, વિનંતી કરી. ગુરુજીએ તાત્કાલિક નિર્ણય લીધો અને કારેલીબાગ મંદિર ગુરુજી રહેવા ગયા. આજે પણ સંતો હૃદયથી યાદ કરે. પૂજ્યપાદ ગુરુજી પધાર્યા, એ શોકમય વાતાવરણની અંદર સંતોને જે સાંત્વના આપી, સંતોને જે દિલાસો આપ્યો, સંતોને મોઢામાં કોળિયા આપીને દરરોજ જમાડ્યા, જે પ્રેમ આપ્યો, જે ભાવ આપ્યો, જે હૂંફ આપી, આજે પણ સંતોની શિબિર થાય, આજે પણ અમે સંતો ભેગા થઈએ, ત્યારે એકે એક સાધુના હૃદયમાંથી આ ઉદ્ગાર નીકળે છે. કહેવા શું માગું છું, શ્રીજી મહારાજ વિદાય થઈ રહ્યા છે તો પણ બધા ભક્તો સાથે છે, બહેનો સાથે છે, એક ઉત્સવ જેવું વાતાવરણ છે, આનંદનો સાગર ઉભરાય છે. એટલે તો મહારાજનું એક નામ છે સહજાનંદ, સહજ આનંદ. કેવો આનંદ? આપણો આર્ટિફિશિયલ આનંદ હોય, ઘણીવાર હસતા હોઈએ તો એ હસતાને હસવું પડતું હોય એવું હોય, સહજ આનંદ પૂજ્યપાદ ગુરુજીના જીવનમાં પણ આપણને દેખાય. આપણને એવા મોટા પુરુષ મળ્યા છે, અહીંયા આવે ને આનંદ આનંદ છવાઈ જાય. નહીં ભગત, અમારા આ વખતે યુથ શિબિરના દીકરાઓ એટલા બધા રાજી થયા, એટલા નાચ્યા, ના મંદિરના પાટડા તોડી નાખ્યા. બોલો દાદા, એવો આનંદ છલકાયો. બીજા દેશ પ્રદેશોના જે હરિભક્તો સમયમાં આવ્યા હતા, તેઓ પણ પોતપોતાના સંઘને લઈને પોતપોતાના દેશમાં જવા ચાલ્યા. તેઓ જેવું વાહન લઈને આવ્યા હતા તેના ઉપર સહુ હરિભક્તો બેસતા હતા. જેટલી હરિભક્ત સ્ત્રીઓ હતી તે બધી રથ કે બળદગાડીમાં બેસતી શ્રીહરિની યાદ કરીને તેમના ચરિત્રોને ગાતી હતી. ત્યારે તેમની આંખોમાંથી સ્નેહના આંસુઓ વહેતા હતા. જ્યારે હરિભક્તો જેવા ચરિત્રોને ગાતા ત્યારે તેવી શ્રીહરિની મૂર્તિ આંખની આગળ દેખાતી હતી. ચરિત્ર હરિજન ગાવત જેસા, ચરિત્ર હરિજન ગાવત જેસા, મૂર્તિ આગે ભાસત તેસા, પ્રગટ હી જૈસે દર્શ કિયે વો, પ્રગટ હી જૈસે દર્શ કિયે વો, પ્રેમી જન તેસે દેખત ભયેવુ, પ્રેમી જન તેસે દેખત ભયેવુ. જેવા સાક્ષાત શ્રીહરિના દર્શન કર્યા હોય ને, જાણે કે સામે પ્રગટ શ્રીહરિ બેઠા હોય ને, એવા જ દર્શન એ પ્રેમી ભક્તોને અંતરમાં ચરિત્રને સંભારતાની સાથે થતા. ભલે આપણે લોયાધામમાં બેઠા છીએ, ભલે આપણે અમેરિકા બેઠા છીએ, પણ હમણાં એક મહિનાથી આ વડતાલની હરિજયંતીની કથા ચાલતી હતી ને, આપણને આમ દેખાવા લાગે દાદા, નહીં વડતાલ દર્શન કર્યા હોય, જ્ઞાનબાગ જોયો હોય, મહારાજ આમ બેઠા હશે, મહારાજ આવા ચરિત્રો કરતા હશે, સંતો ભક્તો આવી રીતે બેઠા હશે, દેખાય ને. સદગુરુ આનંદાનંદ સ્વામી શ્રીહરિની આજ્ઞાથી સત્સંગમાં ફરવા માટે નીકળ્યા. હવે એક નાની સરસ વાત આવે છે. બધા સંતો આનંદાનંદ સ્વામીની આજ્ઞા પ્રમાણે વર્તતા હતા. હું ઘણીવાર કથામાં વાત કરું છું, આ વાત બહુ એટલી ક્રાંતિકારી વાત છે, સાંભળો, થોડું વાંચી લઉં. બધા સંતો આનંદાનંદ સ્વામીની આજ્ઞા પ્રમાણે વર્તતા હતા. મુક્તાનંદ સ્વામી આદિ સમગ્ર સંતો તેમની આજ્ઞાને ક્યારેય લોપતા નહીં. હિન્દુસ્તાની મોટા મોટા સંતો જે ઘણા બુદ્ધિશાળી હતા તેઓ પણ આનંદાનંદ સ્વામીની આજ્ઞામાં રહેતા. સ્વરૂપાનંદ સ્વામી, વ્યાપકાનંદ સ્વામી, ગોવિંદાનંદ સ્વામી, નિરંજનાનંદ સ્વામી, બંને સુખાનંદ સ્વામી, સિદ્ધ એવા સંત દાસજી સ્વામી, સાંખ્યાનંદ સ્વામી, વ્રજાનંદ સ્વામી, સત્યાનંદ સ્વામી, સજ્જનાનંદ સ્વામી, સદાનંદ સ્વામી, અખંડાનંદ સ્વામી,
ભજનાનંદ સ્વામી, પુરુષોત્તમાનંદ સ્વામી, આ બધા મહાન સમર્થ સંતોની વાત છે. સમર્થ હોવા છતાં, મહાન હોવા છતાં, સિદ્ધ હોવા છતાં શું કરતા હતા એ બધા? હા, આનંદાનંદ સ્વામીની આજ્ઞામાં રહેતા હતા. આધારાનંદ સ્વામી, વિશ્વરૂપાનંદ સ્વામી, અનંતાનંદ સ્વામી, દેવીવાળા મગ્નિરામ, તે તો અત્યંત નિષ્કામી મુનિવર હતા. બંને જ્ઞાનાનંદ સ્વામી, ઉજાસાનંદ સ્વામી, અદ્વૈતાનંદ સ્વામી, હરિયાનંદ સ્વામી, બંને પરમહંસાનંદ સ્વામી, વૈષ્ણવાનંદ સ્વામી, બંને નૃસિંહાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, ચૈતન્યાનંદ સ્વામી, પરમ ચૈતન્યાનંદ સ્વામી, ચિદ્રૂપાનંદ સ્વામી, ભગવાનાનંદ સ્વામી, પ્રભુતાનંદ સ્વામી, સ્વયં પ્રકાશાનંદ સ્વામી, ભજનાનંદ સ્વામી, યોગાનંદ સ્વામી, આત્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, પરમાનંદ સ્વામી, બુદ્ધાનંદ સ્વામી, જિજ્ઞાનાસાનંદ સ્વામી, આ બધા સંતો સંત મંડળોમાં પ્રમુખ હતા. એટલે કે આ બધા સંતો મંડળધારી હતા. આ બધા સંતો સાથે 5, 10, 15, 25 એવા એવા સંતો હતા, અને સંતોના મંડળ લઈને ગામડામાં જનારા હતા. આવા મોટા મંડળધારી હોવા છતાં આનંદાનંદ સ્વામીની આજ્ઞામાં રહેતા. ભગવાન સ્વામિનારાયણે આ દિવ્ય સત્સંગની સ્થાપના કરી અને સર્વોપરી કામ એ કર્યું, આ સંપ્રદાયની એક આસ્થા અને આ સંપ્રદાયની વ્યવસ્થા, આ બે વસ્તુ છે ને, એના પાયા ઉપર આખો સત્સંગ ઊભો છે. રેલવે છે ને, આમ બે ટ્રેક બરાબર હોય ને દાદા, 100 કિલોમીટર 200 કિલો અરે 500, 1000 કિલોમીટરની સ્પીડે દોડનારી ટ્રેનો છે, પણ એ ટ્રેક બરાબર જોઈએ, બે જ પાટા હોય હોય ને. નદીના બે કિનારા સલામત હોય ને, તો ગંગાજી હિમાલયથી કલકત્તા સુધી પહોંચી જાય. કેટલા કિલોમીટરની યાત્રા છે દાદા, પણ બેમાંથી એક કિનારો હાવ જતો રહે તો પાણી રેલાઈ જાય, નદીનું અસ્તિત્વ ખલાસ થઈ જાય, ગામોના ગામ ડૂબી મરે. આ સંપ્રદાયની અંદર મહારાજે બે વસ્તુ, એક આસ્થા અને બીજી વ્યવસ્થા, આ શબ્દ આપણે આધુનિક વાપરીએ છીએ. અધ્યાત્મ ભાષામાં જોવું હોય તો આપણે હમણાં 7-11ની કથા કરી દાદા, આસ્થા એટલે ઉપાસના, વ્યવસ્થા એટલે આજ્ઞા, ડિસિપ્લિન. આ સત્સંગની વ્યવસ્થા, આ સત્સંગની ડિસિપ્લિન કેવી હતી? રામાનંદ સ્વામીના સમયથી, રામાનંદ સ્વામીના સમયમાં રામાનંદ સ્વામીના સૌથી નાના, સૌથી નવા આવેલા શિષ્ય એટલે નીલકંઠ વર્ણી, અને રામાનંદ સ્વામીએ નક્કી કર્યું, મુક્તાનંદ સ્વામીની સલાહ લીધી, મુક્તાનંદ સ્વામીએ સમર્થ, જબરજસ્ત સમર્થન ટેકો આપ્યો કે સ્વામી આપ બરાબર વિચારો છો, અને રામાનંદ સ્વામી એ નવા આવેલા નાના એવા નીલકંઠ વર્ણીને ગાદી ઉપર બેસાડે અને આખો સત્સંગ હાથ જોડી એમની આજ્ઞામાં રહેવા તૈયાર થાય. આ કંઈ નાનું ક્રાંતિકારી કામ કહેવાય દાદા? કપાઈ મરે છે લોકો આજે. અરે અહંકારી માણસો તો કેટલો વિનાશ સર્જે છે. રામાનંદ સ્વામીએ જબરજસ્ત ઘડતર કર્યું હતું. આ સંપ્રદાયના પાયામાં રામાનંદ સ્વામી છે, આપણે ભૂલવું ન જોઈએ. અને ત્યાર પછી ભગવાન શ્રીહરિ આવી, એમણે તો ભૂક્કા બોલાવી દીધા, અહંકારનું નામો નિશાન કાઢી નાખ્યું. આનંદાનંદ સ્વામી અતિ સમર્થ હતા, આમાં પણ આવશે એમના ઘણી બધી વાતો. ભરતપુરના રાજા હતા, અમરસિંહજી એમનું નામ હતું. ભરતપુરનું રજવાડું અમે તો જોયું પણ છે. રાજસ્થાનની અંદર ભરતપુર નામનું બહુ મોટું શહેર છે, જેમ જયપુર છે, ઉદયપુર છે, એવું જ મોટું શહેર એટલે ભરતપુર. ત્યાંના રાજા અમરસિંહજી, ત્યાંના ઇતિહાસમાં નોંધાયેલી પણ વાત છે કે આ પ્રદેશના રાજા એ સંત બન્યા હતા. સહજ વૈરાગ્ય પ્રગટ થયો, આ રજવાડામાં, આ વૈભવમાં, આ વિલાસમાં શું છે,
પોતાના ભાઈને રણજીતસિંહજી હતા, બધું સોંપી અને અમરસિંહજી એકાએક અલખની શોધમાં નીકળી પડ્યા. આધ્યાત્મિક નગરી અયોધ્યામાં આવી કોઈ સાચા સંત એની શોધમાં છે. એમાં રામ ગલોલાનો આશ્રમ, ભગવાન રામનો અવતાર કહેવાય એવા મહાન સિદ્ધ સમર્થે રામ ગલોલાજી, ભગવાન રામ જેવું એનું નામ, એવું વર્ચસ્વ, એમના એ શિષ્ય થાય. અમરસિંહમાંથી લક્ષ્મણદાસ બને, સાધુ થાય એટલે લક્ષ્મણદાસજી નામ પડે. અને પોતે આવા મોટા રાજા, વ્યવહાર કુશળ હતા, વિચક્ષણ હતા, પ્રતિભા સંપન્ન હતા, એટલે રામ ગલોલાજીએ પોતાની આખી ગાદી એટલે કે ભગવાનનું પદ લક્ષ્મણદાસજીને સોંપી દીધું. એ દિવંગત થયા, અક્ષર નિવાસી થયા. અને પછી તો આ લક્ષ્મણદાસજી ભગવાન બની ગયા, લોકો ભગવાનની જેમ માનતા પૂજતા. 500 ઘોડાઓ હોય, 5-10 હાથી હોય અને હજારો માણસોની વચ્ચે આ રોજ રામગલોલા આશ્રમના મહંત લક્ષ્મણદાસજી અનેક અનેક તીર્થોમાં યાત્રા કરે. એમાં એક ગુજરાતમાં દ્વારિકાની યાત્રા કરવા માટે નીકળ્યા છે. રસ્તામાં એમણે સાંભળ્યું કે એક એવા સંત છે જે સંત અંતર્યામી છે, ભગવાન જેવું ઐશ્વર્ય બતાવનારા છે, જીવ પ્રાણી માત્રના મનની વાતને જાણી જાય એવા છે, અષ્ટાંગ યોગ જેમણે સિદ્ધ કર્યો છે, દ્રષ્ટિ માત્રે કરીને જીવ પ્રાણી માત્ર નાડી પ્રાણ અટકાવી દે આવા સંત છે. કોણ? રામાનંદ સ્વામી. લક્ષ્મણદાસજીને થયું દ્વારિકા તો જઈએ છીએ અને જવાશે, આવા સંત જો હોય, વારે વારે એની વાત સાંભળીએ છીએ, આખો પ્રદેશ, આખો વિસ્તાર, ગામો ગામ જે સંતની વાત કરે એકવાર એના દર્શન કરવા જોઈએ. અંતરમાં મુમુક્ષુપણું પડેલું. શું હતું ભગત? આપણા તરલ ભગતને બધા જુઓ ને, બાકી આ અમેરિકાના કિલ્લાઓ તોડી નીકળવું સહેલું છે? સહેલું છે દાદા, બોલો. પણ આ મહારાજની કંઈક કૃપા, મુમુક્ષુપણું કહેવાય ને, લોઢું સાચું હોય અને સામે ચુંબક આવે તો શું થાય? ખેંચાઈ જાય. એમ પૂજ્યપાદ ગુરુદેવ જેવા બ્રહ્મનિષ્ઠ સદગુરુ હોય અને સામે આવા મુમુક્ષુ હોય તો શું થાય? ખેંચાઈ જાય. આ લક્ષ્મણદાસજી કેટલા બધા શિષ્ય સાધુઓ ગ્રહસ્થોની સાથે આટલો મોટો રાસ રસાલો લઈ અને રામાનંદ સ્વામીના દર્શન કરવા આવે. સ્વામી તો એક સહજ સંત છે, બિરાજમાન છે. સ્વામીના દર્શન કર્યા, અંતર્યામી રૂપે રામાનંદ સ્વામીએ અથતી ઇતિ સુધીની બધી વાત કરી. લક્ષ્મણદાસજીના મનમાં પહેલી જ મુલાકાતમાં હા પડી ગઈ, નહીં નહીં, કોઈ અતિ મહાપુરુષ છે, કોઈ ભગવાન જેવા સંત છે. અને દાદા, આ અનુભવ છે ને, તમને કોઈને બહુ જલ્દી ના થાય, સાધુ થયેલા બધાને પૂછો. આપણા ધ્યાન સ્વામી કોમ્પ્યુટરની સ્ક્રીન પર ગુરુજીના દર્શન કરે, અંતર ખેંચાય, નક્કી કરે આ સંતને મારે મળવું છે, આ સંતને મારે સોંપાવવું છે. જે જે સંત બન્યા હોય ને, એ બધા સંતના હૃદયમાં આવા બહુ મોટા અનુભવો થયા હોય. એના વિના આ સંસારની માયા તૂટેવી નથી કંઈ. આ માયાએ તો જીવને એવા પકડી રાખ્યા છે ને, હાથીના પગ નીચે પૂળો હોય અને એ ખેંચવાનો હોય તો કોણ ખેંચી શકે દાદા? હાથીના પગ નીચેથી પૂળો કાઢવો સહેલો છે, પણ આ માયાના પગ નીચે દબાયેલા જીવને બહાર કાઢીને ભગવાન સુધી જોડવો એ તો કેટલો અઘરો. લક્ષ્મણદાસજી અંતે મુમુક્ષુ હતા, ભલે રાજા હતા, ભલે ભગવાનની ગાદી ઉપર બેઠા છે. જે મુમુક્ષુ હોય ને, એ સાચા સંતને ઓળખી શકે. એક દિવસ થયો, બે દિવસ થયા, 4 દિવસ થયા. શિષ્યો કહેવા લાગ્યા, ગુરુ મહારાજ, આપણે દ્વારિકા જવું નથી, દ્વારકાની યાત્રાએ આપણે જવાનું બાકી છે, હજી ક્યારે નીકળવું છે? લક્ષ્મણદાસજી એક દિવસ કહી દીધું કે ભાઈઓ, તમારે જવું હોય તો જાઓ, મારે તો હવે અઠે દ્વારિકા. દ્વારિકા કહો, કાશી કહો, મથુરા કહો, જે કહો તે,
મારે તો આ સદગુરુના ચરણમાં છે, શું વાત કરો છો, હા રાજી રહેજો, હું મારા કલ્યાણ માટે સાધુ થયો છું, મહંતાઈ માટે નહીં, ગાદી માટે નહીં, પદ પ્રતિષ્ઠા માટે નહીં. 2000 શિષ્યોનું મંડળ હતું, કેટલું દાદા, ભગવાનની ગાદી હતી. રામ ગલોલા આશ્રમના મહંત હતા. જેવી રીતે ભરતપુરના રાજાના રાજ્યપદનો જેવો ત્યાગ કર્યો હતો, એવી જ રીતે અયોધ્યાના ભગવાન પદની ગાદીનો પણ એમણે ચપટીમાં ત્યાગ કરી દીધો. રામાનંદ સ્વામીની સાથે રહ્યા, સ્વામી પણ ખૂબ રાજી થયા, અતિ ઉત્તમ મુમુક્ષુ હતા. દીક્ષા આપી અને નામ પાડ્યું શું, આનંદાનંદ સ્વામી. કેવા વિચક્ષણ હશે, હવે આવા મોટા રાજા ભગવાનની ગાદી ઉપર રહી ચૂકેલા, હવે એની વિચક્ષણતાની વાત થઈ શકે? સાંભળો, શ્રીજી મહારાજે આનંદાનંદ સ્વામીને આ બધું સોંપેલું. સત્સંગનો બધો વ્યવહાર આનંદાનંદ સ્વામી કરતા. મહારાજને મંદિર કરવા હતા, પહેલામાં પહેલું મંદિર કરવું હતું અમદાવાદમાં, કેવી રીતે કરવું, શું શું વ્યવસ્થા કરવી, બધી જવાબદારી આનંદાનંદ સ્વામીને સોંપી. મહારાજના સમયમાં મોટા ઉત્સવો થતા, અતિ મોટા સમયા થતા, સાગરમાં પણ 2-3 વખત પાછળ વાત આવી ગઈ, મહારાજ બધી વાત આનંદાનંદ સ્વામીને સોંપી દેતા અને સંતોને ભલામણ કરતા, તમારે બધાએ આનંદાનંદ સ્વામીની આજ્ઞામાં રહેવું, ઉત્સવ સંબંધી વાત હોય સ્વામી કહે એમ બધાએ કરવું. અને સંતો ભક્તો પણ એવા સમર્પિત હતા, મહારાજ કહે તો આનંદાનંદ સ્વામીની આજ્ઞામાં રહે, અને કદાચ શ્રીજી મહારાજ આજ્ઞા કરે, એક નાનામાં નાના સંતની આજ્ઞામાં રહેવાનું થાય તો પણ બધા તૈયાર. આ જે વ્યવસ્થા, આ જે ડિસિપ્લિન, જેના કારણે 200 વર્ષથી આ સત્સંગ સલામત ઊભો છે. આ બધા મંડળધારી સંતો હતા. સાંભળો, પૂર્વ દેશના સંતો ઘણા બધા હતા, તેના નામ લખતા છેડો આવે એમ નથી, તેઓ બધા આનંદાનંદ સ્વામીના વચનને માથે ચડાવીને ચાલતા. આનંદાનંદ સ્વામી કહે દિવસ તો દિવસ, કહે રાત તો રાત. ગોપાળાનંદ સ્વામી વાતોમાં એમ કહે, આપણે આ સત્સંગમાં આવ્યા છીએ ને, કોઈને આજ્ઞામાં રાખવા આવ્યા નથી, આપણે આજ્ઞામાં રહેવા આવ્યા છીએ. પૂજ્યપાદ ગુરુજી ઘણી વાર કહે, આજ્ઞામાં રહીને થોડું કરીશું ને તો રાજીપો ઘણો મોટો મળશે, અને મનની મેળે ઘણું કરીશું ને તો પણ રાજીપો કંઈ મળશે નહીં. કેવું લખ્યું જો, બધા આનંદાનંદ સ્વામીની આજ્ઞાને માથે ચડાવતા. તે પૂર્વ દેશના સંતો શ્રીહરિના દાસ થઈને રહેતા, એક રતિભાર વચનનું ઉલ્લંઘન કરતા નહીં, પરંતુ જ્યાં માણસ છે ત્યાં પ્રશ્ન છે છે. Where there is person, there must be problems. તમે પથ્થરને અહીંયા મૂકીને જતા રહો દાદા, અને 5 વર્ષે 25 વર્ષે આવો તો પથ્થર ક્યાં હોય, ત્યાંનો ત્યાં. નાના એવા જીત ભગતને અહીંયા બેસાડીને 5 મિનિટમાં આવો, તમે જો શું થાય. ભગવાને ચેતન છે ને, ભગવાને પોતા જેટલું ઐશ્વર્ય, બળ, બુદ્ધિ, શક્તિ આપીને માણસનું સર્જન કર્યું છે. Man is made as the crown of creation. વિદેશના તમામ લોકો પણ, અરે ભૌતિક સાયન્સ પણ સ્વીકારે છે કે આ દુનિયાનું ધ બેસ્ટ ક્રિએશન ઓફ ધ વર્લ્ડ હ્યુમન બિંગ છે. અને ભગવાને કેવું જોરદાર સર્જન કર્યું દાદા, તમે વિચાર તો કરો. ક્યારેક આપણે આમ બેઠા બેઠા વિચાર કરીએ, ભગવાને માણસને કેવો બનાવ્યો, બોલો, આપણી આંખ કશું છે આમાં, કોઈ કેબલ છે અને ચાર્જ કરીએ છીએ, આ મોબાઈલની બેટરી તમે 24 કલાકે ડિસ્ચાર્જ થઈ જાય, તો આ બોલો, આ આંખનો વિચાર તો કરો, કેટલી બધી વસ્તુ આંખ જોઈ શકે છે, આનું સેન્સર કેટલું પાવરફુલ છે, એક એક અંગની તમે વાત કરો, આંખ, નાક, કાન, હાથ, પગ, આપણું હૃદય, એક નાના એપલ જેવડું આપણું હૃદય દાદા, એક દિવસમાં કેટલું બ્લડ પમ્પિંગ કરે છે,
कला अपरम पार, हरे मां पहुंचे नहीं रे विचार, एवे तारे कला अपरम पार जी। भगवाने माणसने आटलू महान पद आप्यू, आवू अलौकिक शरीर आप्यू, पण ए जीव भगवानने भूली गयो छे। आ जीवनी मोटामां मोटी भूल छे। नहीं मळे फरी रे तूने, हे नहीं मळे फरे रे मोंगो, ए माणसनो अवतार तूने, नहीं मळे फरी हे मान मरडाई, मोटप मेली भाई भजिल्यो ने हरी। સૌથી અઘરામાં અઘરું આ મનુષ્યના શરીરમાં વધારે વધારે નડનારું તત્વ હોય તો માન, માન છે ને ખલાસ કરી નાખે છે, અભિમાન ખલાસ કરી નાખે છે। આપણી શક્તિ, આપણી કળા, આપણી બુદ્ધિ, આપણા સદગુણ કશું કામ નથી લાગતું જો અભિમાન હોય ને તો। આ બધી વસ્તુ વિનાશ કરનારી છે। પરંતુ તેમાં કેટલાક સંતની એવી પ્રકૃતિ હતી, તેમને ગુજરાતી સંતો ગમતા નહીં લો, એમાં વાડા હતા પાછા, તેમની સાથે ફાવતું પણ નહીં। પરંતુ સહુને આનંદાનંદ સમયનો ભાર હતો। આવી પ્રકૃતિવાળા સંત હતા તે સંતોને પણ આનંદાનંદ સ્વામીનો ભાર હતો, એટલે કે સ્વામીની મર્યાદામાં હતા, સ્વામીના કહિયામાં હતા, કંટ્રોલમાં હતા। તે સાધુઓ સ્વામીનું વચન લગારેક પણ લોપતા નહીં। એટલે તો ગુણાત્યાનંદ સ્વામીની એક નાની વાત વાંચીએ। સ્વામીએ ઘણી બધી વાતો કહી છે, ઘણી બધી। પ્રકરણ ત્રીજું, વાત નંબર 57મી। સ્વામી એમ કહે છે, સંત કહે તેમ કરવું તે શ્રેષ્ઠ છે, અને મનનું ધાર્યું કરવું તે કનિષ્ઠ છે। ભીખુદાદાએ મંતવ્ય આપ્યું ને આજે, મનનું ધાર્યું ન થાય ત્યારે નકારાત્મક વિચારો શરૂ થાય છે, અને એક દિવસ તો એવો આવે જ છે કે આપણું ધાર્યું નથી થવાનું, નથી થવાનું ને નથી થવાનું। ધાર્યું બધું શ્રી હરિનું જ થાય, મનુષ્ય જાણે મુજથે કરાય, ગાડા તળે સ્વાન ગતે કરે છે, તે માન મિથ્યા મનમાં ધરે છે। માટે અભિમાન છોડી, અહંકાર છોડી, દાસના દાસ બની, ભગવાન અને સંતને આગળ હાથ જોડી, જેમ કહે તેમ કરી, જો આટલું આપણે શીખી જઈએ ને, આટલું જ શીખી જઈએ ને, દાસના દાસ થઈ જાય ને, એ આ સત્સંગમાં પાસ થઈ જાય। કેવું સ્વામી કહે છે સાંભળો, મનગમતું કરતો હોય અને ત્યાગ રાખતો હોય, આખા મંદિરનું કામ એકલો કરતો હોય અને ગમે એટલા માણસને સત્સંગ કરાવતો હોય તો પણ ન્યૂન છે, તેને કોઈક દિવસ વિઘ્ન છે, અને ત્રણ ટાણા ખાતો હોય કેટલી વાર, અને આળસુ હોય, ઊંઘતો હોય, એવી રીતના દોષયુક્ત હોય, પણ જો તે પોતાનું મનગમતું મૂકીને સંત કહે તેમ કરતો હોય તો અધિક છે, કારણ કે એના કલ્યાણ ઉપર ભય નથી। અને સંત કહે એમ કરવું એ નિર્ગુણ છે, મનનું ગમતું કરવું એ સગુણ છે, અને આ ત્યાગી બેઠા છે તેમાં પણ અડધા તો મનગમતું કરતા હશે, અને ગ્રહસ્થ પણ કેટલાક મનનું ધાર્યું કરે છે, જેનું 10 જણ પ્રમાણ કરે તે ખરો કહેવાય, પણ એકનું કહ્યું પ્રમાણ નહીં લો। સ્વામીએ કેવું કેવું જબરું કહ્યું લો, ઘણીવાર આપણે આપણી જાતને મહાન માનતા હોઈએ એમ નહીં, આપણને એક કે બે માણસો ટેકો આપતા હોય કે આ બહુ સારા છે એમ નહીં, 10 માણસ જેનું પ્રમાણ કરે, તમામ સંતો ભક્તો જેના ઉપર રાજી હોય, બહુ સારા સંત છે, બહુ સારા હરિભક્ત છે,
બાકી આલો માલાને વખાણે, માલો આલાને વખાણે એમ નહીં. આવી રીતે જ્યારે જીવ સત્સંગમાં થાય ને ત્યારે ગુણાત્યાનંદ સ્વામી કે કદાચ આળસુ હોય, ઊંઘી રહેતો હોય ને તો પણ એના કલ્યાણ ઉપર વિઘ્ન નથી. આ સત્સંગમાં છે ને આ શીખવા જેવું જ આ છે. આપણે હમણાં 7-11ની કથા બધા ભક્તોને ખૂબ ગમી. ઘણા બધા હજી ભક્તો રાજી થઈને વાતો કરે એટલે આ નાની વાત પણ સમજવા જેવી કેટલી અદ્ભુત છે. આ એક કોન્સેપ્ટ છે, એક પ્રિન્સિપાલ છે. આ નાનકડો કોન્સેપ્ટ, આ નાનકડી ફોર્મ્યુલા જો સમજાઈ જાય ને, વચનામૃત ગઢપુર પ્રથમનું 31મું મહારાજ એમ બોલ્યા, આ સત્સંગમાં મોટેપ ભગવાનના નિશ્ચય કરીને અને ભગવાનની આજ્ઞાને વિશે વર્તવે કરીને છે, અને તે વિના ગમે તેવો વ્યવહારે કરીને મોટો હોય તે વિના, એટલે કે આજ્ઞાને ઉપાસના વિના ગમે તેવો વ્યવહારે કરીને મોટો હોય તો પણ એ નાનો જ છે. સત્સંગની મોટપ આવી છે. વચનામૃત ગઢપુર પ્રથમનું 34મું, અને ભગવાનના વચનને વિશે જીવ જ્યારે વર્તે છે ત્યારે ભગવાનને પોતાની મૂર્તિનો જેવો આનંદ છે એવા આનંદને જીવ પામે છે. બોલો, આપણે મોટા ભાગના જીવો ભગવાનને માનીએ છીએ, ભગવાનનું માનવાનું થાય તો બધા કાચા છીએ. હવે આ વાત સમજાવી અઘરી છે. હું તમને એક એક્ઝામ્પલ આપું. તમને તમારા પરિવારના વાહ બહુ માનતા હોય, દાદા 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 જ કર્યા કરતા હોય, જીભ ઉપર તો એટલી બધી સુગર હોય, દાદાની વાત આવે ને હે ગળગળા થઈ જાય, પણ દાદા કેમ એક પણ પ્રકારનું કામ કરતા ન હોય તો દાદા રાજી થાય. ઉપાસનાની પરીક્ષા જ આજ્ઞામાં છે. કોઈ પણ થિયરીકલ સબ્જેક્ટ એ પ્રેક્ટિકલ વિના તદ્દન અધૂરો છે. ઉપાસના એ થિયરીકલ છે, એની ખરી કસોટી પ્રેક્ટિકલ આજ્ઞા પાળવાની વિશે છે. માટે મહારાજની આજ્ઞા, મહારાજ મૂર્તિમાંથી બોલવાના નથી, એ ગુરુજીમાં રહીને આપણને આજ્ઞા કરવાના છે. ગુરુજી જેવા મોટા સંતની આજ્ઞા ખબરદાર થઈને પાળીએ. સંત પણ, ગુરુજી પણ આપણી સાથે 24 કલાક રહેવાના નથી. રહેવાના છે દાદા? હું એમ કહું ગુરુજીની આજ્ઞામાં રહું, બીજા કોઈ સંતોની આજ્ઞામાં ન રહું, એનો મતલબ શું? આપણે દરરોજ ભગવાનને ઉઠા જ ભણાવીએ છીએ. આવા ગુરુજી આજ્ઞા કરી કે આ સંતની આજ્ઞામાં રહેજો, આ ભક્તની આજ્ઞામાં રહેજો, અને જો આપણે રહી શકીએ ને વાલા ભક્તો, આ સત્સંગ મર્યાદાનો છે. વચનામૃત ગઢપુર અંત્યનું 8મું, સદા સુખી રહેવાનું વચનામૃત, સદા સુખી રહેવાનું વચનામૃત. એક દિવસ માટે સુખ ગમે તે રીતે મળી શકે, એકાદ કલાક માટે સુખ ગમે તે રીતે મળી શકે, અખંડ આનંદને પામવું હોય, સદા સુખિયા થવું હોય તો આ વચનામૃતની નાની વાત યાદ રાખજો. શું મહારાજે અદ્ભુત વાતો કરી, અદ્ભુત વાતો કરી. પણ એમાં છેલ્લે પ્રશ્ન આવ્યો કે ભગવાનની ભક્તિ ઉપર વિઘ્ન કોને થાય છે? અને શ્રીજી મહારાજે કહ્યું કે જેનું મન ભગવાનના ભક્તથી બેપરવાઈ થઈ જાય, ભગવાનના ભક્તનો ભાર ન રહે, એની ભક્તિ ઉપર અતિશય મોટું વિઘ્ન આવે છે. માટે તમે ગ્રહસ્થ ભક્તો છો, કોઈ મેકનમાં રહેતા હોય તો ત્યાં મેકનના જે મોટેરા હરિભક્ત હોય, હરિકૃષ્ણ ભગત છે, લાલજી ભગત છે, સંજીવ ભગત છે, એકાબીજાની મર્યાદા રાખીએ, એકાબીજાની મર્યાદા રાખીએ. શિકાગોમાં ભક્તો રહે છે, યોગેશ ભગત છે, રાજેશ ભગત છે, આ બધા વડીલ ભક્તો છે, એની આપણે આજ્ઞામાં રહીએ, એમાં શ્રીજી મહારાજનો રાજીપો છે, એમાં શ્રીજી મહારાજનો અત્યંત રાજીપો છે. કેનેડામાં કોઈ રહે છે ત્યાં આપણા સંજય ભગત છે, હિતેશ ભગત છે, આ બધા જે ભક્તો છે એમની આજ્ઞામાં રહીએ. લંડનમાં ભક્તો રહે છે, આપણા ન્યૂજર્સીના ભક્તો છે, દરરોજ તો સંતો સાથે હોય નહીં દાદા, હોય. એકાબીજાની આજ્ઞામાં રહેવું એમાં સુખ છે, આજ્ઞામાં રાખવામાં કોઈ
કોઈને સુખ છે નહીં. પણ આપણે બધા શું કહીએ, તમે બધા મારી આજ્ઞામાં રહો, હું કોઈની આજ્ઞામાં રહું નહીં. આ સત્સંગમાં કેવી કેવી વાતો આપણે ઘણી વાર સાંભળીએ છીએ. દાદા ખાચર મુંડન કરા હજામત કરાવતા હતા અને જે અડધું મુંડન થયેલું, મહારાજ બૂમ પાડે, દાદા અડધું મુંડન છોડીને દાદા ખાચર દોડ્યા. ભગવાનની આજ્ઞા પાળવામાં કેવા ભક્તો ખબરદાર હતા. નાથ ભક્ત દર્શન કરી ગઢપુરથી વડોદરા જવા નીકળ્યા, ક્યાં ગઢડા ક્યાં વડોદરા. સહજ મહારાજે પૂછ્યું, નાથજી ભક્ત ક્યાં છે, બોલાવો ને. અને એને બોલાવવા માટે ગોવિંદરામ પાછળ દોડ્યા. તમે વિચારો કેવા આજ્ઞાને ઝીલનારા ભક્તો હશે, કેવા ઝીલનારા હશે. આજે જેમ જેમ શ્રીજી મહારાજના ચરિત્રો પ્રકાશિત થઈ રહ્યા છે, સત્સંગી સિવાયના જે સાહિત્યકારો છે ત્યાં સુધી પહોંચી રહ્યા છે, આ સાહિત્યકારો આ ચરિત્રોને જે મૂલવી રહ્યા છે ને દાદા, સત્યનું મૂલ્ય આંકતા સેંકડો વર્ષ લાગી જાય. શ્રીજી મહારાજે જે ક્રાંતિ કરી છે ને, આ ક્રાંતિનો હજી તો હિસાબ લોકો કરી નથી શક્યા. આવું મોટું કામ મહારાજે કર્યું છે. નાથ ભક્તને બોલાવવા માટે પેલા પાર્ષદ પાછળ દોડ્યા. એક દિવસ એક રાત, બે દિવસ બે રાત, ત્રણ દિવસ ત્રણ રાત, છ છ દિવસ ને છ રાત, પછી સાતમે દિવસે નાથજી ભક્ત વડોદરા પહોંચી ગયા હતા. વિશ્વામિત્રી નદીના કિનારે સવારે પૂજા કરે ત્યાં ભગતને પકડ્યા. ભગત કે તમે, હા મહારાજ બોલાવતા હતા. નાથ ભક્ત કેવા, કશું વિચાર્યા વગર વડોદરા વિશ્વામિત્રીના કિનારેથી બે પાછા વળ્યા ગઢડા આવ્યા. મહારાજ કે અરે અમારે એવું કંઈ મોટું કામ હતું નહીં, આ તો મેં કીધું એ નજીક હોય તો બોલાવો, પ્રસાદી આપીએ, ત્યાંથી આવવાનું જરૂર નહોતી, પાછા જાઓ. હે દાદા, તો પણ જેને સંશય ન થાય, તો પણ જે આજ્ઞા પાડવામાં ખબરદાર હતા, મારા મહારાજે જે કહ્યું છે એમાં મારું કલ્યાણ છે. અરે પીપળાવના પ્રભાશંકર પરણવા જતા હતા, એમાં મહારાજનો પત્ર આવ્યો. પત્ર વાંચીને મહારાજની આજ્ઞા હતી, અમારા દર્શન કરવા આવજો. તો આ તો દર્શન કરવા તૈયાર થયા. બધા કે ગાંડા થયા છો, તમે આ ક્યાં જાઓ છો ખબર છે તમને. તે કે લગ્ન તો કાલે થશે, પરમદેવ ભગવાનની આજ્ઞા કાલ નહીં પડે, અત્યારે પહેલાં આજ્ઞા. પરણવાનું છોડી પ્રભુના દર્શન માટે નીકળી ગયા, બોલો. અરે 18 સાધુ તો કાગળ પત્ર લખ્યો, પત્ર વાંચીને 18 જણા રાજા મહારાજાઓ ગામેતીઓ ગામધણીઓ છોડીને નીકળી ગયા. આ વાતો કરવી સહેલી છે, આ વાતો કરવી સહેલી છે, બાકી મનનું ધાર્યું છોડવું ને. આ તો પોઝિટિવ વાતો કરી, એટલા માટે નેગેટિવ સાઈડ પણ જાણવી જોઈએ આપણે. આજ્ઞા પાળનારા છે ને કરોડોમાં કોઈક જ છે. મુક્તાનંદ સ્વામી સુરતમાં હતા, સ્વામીને સંતો ને શ્રીજી મહારાજ માટે કંઈક સેવા મોકલવી હતી, હરિભક્તો કંઈક લાવ્યા હશે, એટલે સ્વામીએ સંતોની સભામાં જોયું કે મહારાજ માટે આ પ્રસાદ હરિભક્તો લાવ્યા છે, કેરી વગેરે પહોંચાડવો છે. સંતોએ આજ્ઞા કરી, સ્વામી આપ જેને કહો તે જશે. એટલે મુક્તાનંદ સ્વામી નજર કરી, ગુણાત્યાનંદ સ્વામી બેઠા હતા, નાના સંત અને ખડતલ શરીર, લાંબો પંથ કાપી શકે. સ્વામી કહે, સ્વામી તમે જશો? ગુણાત્યાનંદ સ્વામી કે હા સ્વામી, તમારી જેવી આજ્ઞા. ત્યાં એક બીજા સંત ઊભા થયા, એમણે કહ્યું, સ્વામી તમે કહેશો તોય અને તમે ના પાડશો તોય મારે અહીંયા રહેવું નથી, મારે તો ગઢપુર મહારાજના દર્શન કરવા જવું છે. દર્શન વિરા મને અંતરમાં દાજ થાય છે, ક્યારે મહારાજના દર્શન કરું, માટે સ્વામી મારાથી નહીં રહે, મારે જવું જ પડશે. મુક્તાનંદ સ્વામી હસ્યા, મા જેવા સંત હતા, જાણી ગયા, કંઈ વાંધો નહીં, ચાલો. આમે ગુણાત્યાનંદ સ્વામીની જોડમાં કોકને મોકલવાના હતા. બે સંતો ઉપડ્યા, ગઢડા આવ્યા, મહારાજને દંડવત કર્યા. મહારાજ તો ઊભા થયા, ગુણાત્યાનંદ સ્વામીને ભેટી પડ્યા. મુક્તાનંદ સ્વામી ખબર અંતર પૂછી, મુક્તાનંદ સ્વામી વતી બીજી વાર ભેટ્યા, પૂછ્યું કેવો સત્સંગ ચાલે છે, કોણ કોણ હરિભગત બહુ સારા છે. એટલે સ્વામી એક પછી એક હરિભક્ત, અરે ભાલચંદ્ર શેઠ એવી સેવા કરે છે. મહારાજ ત્રીજી વાર ભેટ્યા, ચોથી વાર ભેટ્યા, એક એક હરિભગતનું નામ લઈ પાંચમી વાર 22 વાર ભેટ્યા. કેટલી વાર? પેલા શાંતાનંદ સ્વામીની સામે જોયું નહીં, ભેટ્યા પણ નહીં, અકળાઈ ગયા એ સંત. અરે મહારાજ એકવાર તો મને ભેટો. મહારાજ પરાણે પરાણે ભેટતા ભેટતા બોલ્યા, સાધુરામ, આ ગુણાત્યાનંદને 22 વાર ભેટતા અમને આનંદ થતો હતો, તમને એકવાર ભેટવામાં પણ અમને અકળામણ થાય છે, આવું કેમ?
અરે મહારાજ, આવું કેમ બોલો છો? મહારાજે કહ્યું, તમે મુક્તાનંદ સ્વામીની આજ્ઞા લોપીને આવ્યા છો અને ગુણાતાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીની આજ્ઞા પાળીને આવ્યા છે. માટે સંતોની આજ્ઞામાં રહીએ, ભક્તોની આજ્ઞામાં રહીએ, એમાં મહારાજનો રાજીપો છે, એમાં જ મહારાજનો રાજીપો છે. આ બધા કેવા સંતો હતા, બધી વાત આવે છે. જુઓ, એ કેટલાક ગુજરાતી સંતો હતા, માથાભારે સંતો હતા, એકાબીજાને ફાવતું નહીં એવા હતા, પણ આનંદાનંદ સ્વામીની મર્યાદા રાખતા. કદાચ કોઈની પ્રકૃતિમાં ઉદ્ધતતા દેખાય તો આનંદાનંદ સ્વામી તેમને ડરાવતા, એટલે કે ઠપકો પણ આપતા, તો પણ તેઓ આનંદાનંદ સ્વામીનો ભાર રાખતા. આનંદાનંદ સ્વામી કંઈક કહે તે વખતે તરત જ તેઓ દીન થઈ જતા હતા. આનંદાનંદ સ્વામી એક સમયમાં અયોધ્યાની મોટી જગ્યાના મહંત હતા. હવે આખી વાત આવે છે, છતાં અહીંયા આવીને શ્રીહરિના દાસ થઈને રહ્યા હતા. ચારે ધામમાં જેટલા વૈરાગી સાધુઓ હતા તે બધા રામગલોલાના ઉપર ઘણો પ્રેમ રાખતા. અયોધ્યાની અંદર આજે પણ અખાડાઓ છે, એવા મોટા મોટા અખાડાઓ છે આજે પણ. ભેખધારીના મોટા સ્થાનને છોડીને આવ્યા હતા તેથી સંતોમાં તેમનો ભાર હતો. શ્રીહરિ અયોધ્યા નગરીના સર્વોત્તમ સર્વરિયા વિપ્ર હતા. પૂર્વ દેશના તે આનંદાનંદ સ્વામીને બળવાળા જોઈને શ્રીહરિ અનંત પ્રતાપ દેખાડ્યો હતો. શ્રીહરિ અયોધ્યા નગરીના સર્વોત્તમ સર્વરિયા વિપ્ર હતા અને આનંદાનંદ સ્વામી પૂર્વે અયોધ્યામાં રામગલોલા આશ્રમના મહંત હતા, અતિ બળિયા હતા, તેથી તેના દ્વારા શ્રીહરિએ અનંત પ્રતાપ દેખાડ્યો હતો. આવા સંયોગને કારણે સત્સંગમાં મોટા સંત તરીકે તે મુનિવર કહેવાના હતા. આવા સંયોગને કારણે સત્સંગ ગ્રહણ કરીને મુનિવર સત્સંગમાં વિચર્યા તેથી મોટા કહેવાના. આનંદાનંદ સ્વામીએ જે દેશમાં જેવી જરૂર હતી તેવા સંતોના મંડળ કર્યા. મહારાજે આનંદાનંદ સ્વામીને સોંપ્યું, સ્વામી તમે હવે આ બધા સંતોને જ્યાં યોગ્ય લાગે ત્યાં મોકલો. સ્વામી વિચક્ષણ હતા. મહારાજે સ્વામીને આજ્ઞા કરી, સ્વામી મહારાજની આજ્ઞામાં રહે અને બધા સંતો સ્વામીની આજ્ઞામાં રહે, આવો ઓર્ડર હોય દાદા કેવું સરસ લાગે છે કે નહીં? સંતો ગુરુજીની આજ્ઞામાં રહે, ભક્તો સંતોની આજ્ઞામાં રહે, કેટલું સરસ લાગે. પણ કોઈ કોઈની આજ્ઞામાં રહેતો નહીં, ઉલાળીઓ કરતા હોય, અફડાતફડી, ત્યાં દિવ્યતા હોય? માટે ક્યારેય પણ કોઈક ભક્ત બોલી ગયા, ચાલી ગયા તો આપણે ઝૂકી જઈએ, આપણે જતું કરી દઈએ, મહારાજનો બહુ મોટો રાજીપો છે. સમજુ બકરા અને અણસમજુ કૂતરા એની વાત આપણે ઘણી વાર સાંભળી. તમે ઝૂકો છો, તમે જતું કરો છો, એમાં તમારો પરાજય નથી, એમાં બધાનો વિજય છે. આપણે એમ માનીએ, આપણો અહંકાર છે ને, એટલે એમ લાગે હું જતું કરું, ગઈકાલે મેં છોડ્યું, પરમ દિવસે મેં છોડ્યું, આજે તો છોડું નહીં. ખબર છે, ખબર પાડી દઉં, છોડવામાં જ સુખ છે, મનનું ધાર્યું છોડવામાં જ માલ છે. પ્રયત્ન કરીએ પછી ન થાય ભગવાનની ઈચ્છા, બીજું શું. બરાબર દાદા? આપણે ક્યાં આખી દુનિયાને બ્રહ્માંડને સત્સંગ કરાવો છે? જે થાય છે ભગવાનની ઈચ્છાથી થાય છે. કરતા મહારાજ છે, સર્વ કરતા શ્રીહરિ છે અને સદા હિત કરતા જ શ્રીહરિ છે. આપણે જ જ્યારે ભળીએ છીએ ત્યારે અનેકના અહિત થાય છે. એટલે મહારાજે આનંદાનંદ સ્વામીને સોંપ્યું છે. હવે જુઓ, સૌ પહેલાં આનંદાનંદ સ્વામીએ મંડળો પાડ્યા, સંતોને કહ્યું તમે સંતો આ પ્રદેશમાં જાઓ. સૌ પહેલાં સ્વરૂપાનંદ સ્વામી સુરત બંદર ગયા. તેમણે ભાઈચંદભાઈ, ગોવિંદભાઈ વગેરેને સત્સંગ કરાવ્યો. બીજા પણ અપાર લોકો તે સંતોની વાત સાંભળીને સત્સંગી થયા, તેથી તેઓ બધા સ્વરૂપાનંદ સ્વામીને સત્સંગ કરાવવા માટે પોતાને ગામ ફરીથી આવે તેમ ચાહતા હતા. હરિભક્તોના આવા પ્રેમને જોઈને નિપુણ એવા આનંદાનંદ સ્વામી જે હરિભક્તોનું ચિત્ત જે સંતોમાં હોય તે સંતને ત્યાં મોકલતા. કેટલા વિચક્ષણ હતા પાછા, કે જે પ્રદેશના ભક્તો જે સંતોમાં વધારે ભાવ રાખતા હોય એ સંતને ત્યાં મોકલે, જેથી કરીને ભક્તોનો ભાવ પોષાય. ગોવિંદાનંદ સ્વામીને શ્રીનગર અને જેતલપુર મોકલ્યા. ત્યાં 12 કોષના વિસ્તારમાં ફરવાની આજ્ઞા કરી, પાછા વિસ્તારો પાડી દીધા બધા સંતોના. જેને શ્રીહરિ ઉપર અતિ પ્રેમ હતો એવા મુનિવર્ય સુખાનંદ સ્વામીને વડોદરા મોકલ્યા. મેનેજમેન્ટ તમે જુઓ દાદા, ભગવાન સ્વામિનારાયણે જે કાર્ય કર્યું છે ને, અલૌકિક છે, અદ્ભુત છે.
અકલ્પ્ય છે. અત્યારનું મેનેજમેન્ટ આપણે જે કરીએ છીએ ને, વાત કરીએ છીએ ને, સાંભળીએ છીએ ને, આના કરતાં કરોડ ગણું મેનેજમેન્ટ ભગવાન શ્રીનું હતું કે 200-200 વર્ષ થયા આ સત્સંગની રીત ભાત પ્રથા પ્રણાલી એવી ને એવી ચાલે છે દાદા. આનું કારણ શું છે? મહારાજે કરેલી આ વ્યવસ્થા. શું છે દાદા? વ્યવસ્થા. જેઓ સારી રીતે કથાવાર્તા કરી શકતા હતા એવા કેટલાક સંતને કાનમ પ્રદેશમાં મોકલ્યા, અને સારી રીતે તપાસ કરીને કેટલાક સંતોને ચરોતર દેશમાં સત્સંગ માટે મોકલ્યા. વિસનગર અને આસપાસના પ્રદેશમાં ભાઈરામદાસજીને જવાનું કહ્યું. બારામાં અને ભાલમાં મુનિવર્ય અનંતાનંદ સ્વામીને મોકલ્યા. ઝાલાવાડ અને વાગડ પ્રદેશમાં પરમાનંદ સ્વામીને મોકલ્યા. કચ્છ પ્રદેશમાં આત્માનંદ સ્વામીને મોકલ્યા. હાલાર પ્રદેશમાં સુખદાયક મોટેરા સંત વ્યાપકાનંદ સ્વામીને મોકલ્યા. સોરઠ પ્રદેશમાં શ્રેષ્ઠ સુખના મૂળ જેવા ચિદ્રૂપાનંદ સ્વામીને જવાનું કહ્યું. મુનિરાજ પરમ ચૈતન્યાનંદ સ્વામીને વાળાક પ્રદેશમાં મોકલ્યા. આમાંથી શીખવા જેવું છે. શ્રીજી મહારાજ તો સર્વોપરી છે, તેમ છતાં મહારાજની આજ્ઞાથી આખો સત્સંગ. મુક્તાનંદ સ્વામી તો ગુરુસ્થાને છે, તેમ છતાંય મુક્તાનંદ સ્વામી મહારાજની આજ્ઞાથી આનંદાનંદ સ્વામીની આજ્ઞામાં રહે છે. માટે આ આખા લોયાધામ પરિવારમાં જેટલા ભક્તો છે બધાને નાની ટકોર. આપણે મંદિરમાં આવીએ ને એટલે આપણી મોટપ, આપણો મોભો બધું બહાર મૂકીને આવીએ. મંદિરમાં આવીએ ને એકાબીજા ભક્તોની માનમર્યાદા રાખીએ, એકાબીજા ભક્તો કંઈ ટકોર કરીએ તો હાથ જોડી દઈએ, એકાબીજા ભક્તો આગળ આપણું ધાર્યું ન થાય ને તો રાજી થઈએ એમ વિચારવું. આ હરિભક્તમાં રહી મહારાજે મારી બહુ મોટી રક્ષા કરી. આપણું ધાર્યું થાય ને એમાં જેટલું સુખ છે ને, એના કરતાં સત્સંગી માટે ધાર્યું ન થાય ને એમાં અનંત ઘણું સુખ છે. એકવાર તમે ધાર્યું છોડો ને સમજણપૂર્વક તો આ બધા અનુભવ થાય. પણ ત્રણ જણા એવા છે, એક મકોડો, એને પકડતા આવડે. મકોડો કપડાને ચોટે પછી દાદા ખેંચો ને ટુકડા થઈ જાય ને, તમારા મકોડાના ટુકડા ટુકડા થઈ જાય ને તો પણ એની પકડ ઢીલી પડતી નથી. એક મકોડો. બીજો મગર, એકવાર જડબામાં પકડે ઝાલે પછી કાપી નાખો ને માથું એનું, એનું જડબું ખુલે નહીં. એક મકોડો, બીજો મગર અને ત્રીજો મૂરખ. આ ત્રણેને શું આવડે? છોડતા ન આવડે. ઘણીવાર છોડવામાં બહુ સુખ હોય છે. દાદા, એક મહાભારતની સરસ વાત આવે છે. એકવાર ભગવાન કૃષ્ણની આઠ પટરાણી, અષ્ટપટરાણી કહેવાય ને, સત્યભામા રુક્મણી બધા ભેગા થયા, બધા થાકી ગયા હતા કે આ કનૈયો, આ કૃષ્ણ, આપણે આઠ છીએ, બીજી 16,000 છે, તો આપણું કોઈનું કર્યું કરતો નથી, અને ઘર જ્યાં પરિવાર છે ત્યાં કંઈક તો ડખા નાના મોટા. હવે ભગવાન કૃષ્ણના ઘરમાં હોય તો પછી તમારા ઘરમાં ચિંતા કરવી નહીં, આપણે દાસના દાસ થઈને ઘરમાંય રહેવું, એમાં સુખ છે. હા, સાચી વાત છે. ગુરુજી નહોતું કીધું એક ગરમ થાય તો બીજાએ નરમ થવું, આમ જ ગાડું ચાલે છે બધી જગ્યાએ. જો બે ગરમ થયા તો ભડકો થાય દાદા, સમજ્યા? એટલે આઠે પટરાણીએ ખાનગીમાં એક મીટિંગ કરી. મહાભારતમાં આપ કથા આવે છે વિસ્તારથી, અને બધાએ ભેગા થઈને નક્કી કર્યું કૃષ્ણ જ્યારે હોય ત્યારે દ્રૌપદીને યાદ કરે. દ્રૌપદીમાં ખૂબ ભાવ છે અને દ્રૌપદી કેમ કરે કરે ને કરે જ. એટલે આઠે જણાએ નક્કી કર્યું કે આપણે બધા દ્રૌપદીની સલાહ લઈએ. અષ્ટપટરાણી એકાંતમાં દ્રૌપદીને મળવા આવે છે. ખાનગી વાત પૂછે છે કે અમારી મૂંઝવણ છે કે તમે જે કહો એ બધું કૃષ્ણ કરે છે, એટલે કે કૃષ્ણ તમને વશ છે, અમે આટલું બધું કરીએ છીએ એના માટે તમે બધું સર્વસ્વ અર્પિત કરી દીધું તો પણ અમને વશ થયો નથી, હવે કૃષ્ણને વશ કરવા માટેની કઈ ટેબ્લેટ છે એ અમને બતાવો. મહાભારતની આ કથા, ઘર ઘરના પરિવારની આ કથા બહુ સમજવા જેવી છે. આપણે બધા એવું ઈચ્છીએ કે સામેવાળો વ્યક્તિ હું કહું એમ કરે. સાચી વાત કે ખોટી વાત? બધાને આટલું જ મેથેમેટિક્સ ગમે છે.
અને સામેવાળો કેમ રોજ કરવાનું થાય તો કોઈને ગમતું નથી. આ પણ વાત એટલી જ સાચી છે. ભગવાન કૃષ્ણના ઘરમાં આવું થયું. એ બધા પટરાણીઓ ડાયા હતા કે ઘરનું ઘરમાં રાખ્યું, આજના પટરાણીઓ બધા ચોરે ને ચૌટે બધે એવું વાવલે એવું વાવલે, હે તલનું તાળ કરી નાખે, રજનું ગજ કરી નાખે. એટલે દ્રૌપદીજીએ સરસ વાત કરી. દ્રૌપદીએ કહ્યું કે તમને એવું લાગે છે કૃષ્ણ મને વશ છે, તમારી ભૂલ છે. ખરું કહું ને, હું કૃષ્ણને વશ છું. કૃષ્ણના વચન પ્રમાણે મારું જીવન મારા પ્રાણ સર્વસ્વ મેં કરી રાખ્યું છે. હું કૃષ્ણને વશ છું. કૃષ્ણની મરજી બહાર હું કશું કરતી નથી. મારા અનુભવ પ્રમાણે કૃષ્ણ કરતા મહાન મારો પતિ પણ નથી, મારા માટે બીજું કોઈ તત્વ નથી. મારા પાંચ પતિ છે એના કરતાં પણ હું કૃષ્ણને શ્રેષ્ઠ માનું છું. દ્રૌપદીની વાત આપણે જાણીએ છીએ, એના અનુભવ હતા. એટલે તમને એવું લાગે છે કૃષ્ણ મને વશ છે, બાકી ખરેખર કૃષ્ણ મને વશ નથી, હું કૃષ્ણને વશ છું. અને તમારે જો જાણવું હોય, ખરું શીખવું હોય, તો તમે કૃષ્ણને વશ કરવા માટે મહેનત ન કરો. તમે કૃષ્ણને વશ થાવ તો ચોક્કસ કૃષ્ણ પણ તમને વશ થશે. કૃષ્ણની પ્રતિજ્ઞા છે, જે એને વશ થાય છે એને એ પણ વશ થાય છે, જે એનું ભજન કરે છે એનું ભજન કૃષ્ણ પણ કરે છે, જે એને તરછોડે છે એને કૃષ્ણ પણ તરછોડે છે. સામેવાળી વ્યક્તિને વશ કરવાની ઈચ્છા રાખીએ છીએ, આ તો આપણી અણસમજણ છે. આપણે સામેવાળી વ્યક્તિને વશ થવા ઈચ્છીએ છીએ ને, આ સાચી સમજણ છે. ગોપાળાનંદ સ્વામી કહે, સત્સંગમાં બીજાને આજ્ઞામાં રાખવા નથી આવ્યા આપણે, બીજાની આજ્ઞામાં રહેવા આવ્યા છીએ આપણે. મોટા મોટા સંતોના જીવનમાં અમે જોયું, મોટા મોટા પૂજ્યપાદ ગુરુજી જેવા મોટા બ્રહ્મનિષ્ઠ સદગુરુ સંતો, સમર્થ સદગુરુ સંતો. ગુણાતાનંદ સ્વામીએ કલ્યાણના 9 સાધન બતાવ્યા. સ્વામી ક્યાં 9 છે તો કલ્યાણનો કોઈ ભય નથી. 9માંથી એકે ઓછું થાય તો મરી જશે. એમાં 9મું સાધન, કોઈ મંડળના થઈને રહેવું, કોઈ મંદિરના થઈને રહેવું. સ્વામીએ કહ્યું, એકવાર આખી વાત વાંચીશું આપણે, કોઈ મંડળના થઈને રહેવું અને કોઈ મંદિરના થઈને રહેવું. જોગી સ્વામી કેવા સમર્થ, એમના ગુરુજી જોગી સ્વામીને આજ્ઞા કરી. રાજકોટ ગુરુકુલના શાસ્ત્રીજી મહારાજ એમને પણ ભલામણ કરી કે આ સારા સાધુ છે, આમને સાથે રાખજો. જોગી સ્વામીને કહ્યું કે તમે પણ અમારા ગયા પછી આમની મર્યાદામાં આમની આજ્ઞામાં રહેજો. આ સત્સંગની પહેલેથી રીત આવી ચાલી આવે છે, આવી રીત જ્યાં જ્યાં છે ને ત્યાં સુખ સુખ અને સુખ છે. બાકી જોગી સ્વામી જેવા સંત એને વળી આજ્ઞામાં રહેવું કે ન રહેવું એને સ્થિતિ એટલી બધી સ્વામીની ઊંચી હતી. એવા મોટા સંતો પણ આ સત્સંગમાં આપણા બધા જીવોને પ્રેરણા માટે આજ્ઞામાં રહેતા, બીજાને શીખવતા. માટે ક્યારેક કોઈક નાના સંતની આજ્ઞામાં રહેવાનું થાય, મોટાની આજ્ઞામાં તો આપણે ઘણીવાર રહી શકતા હોઈએ, પણ નાના ભક્તની આજ્ઞામાં રહેવાનું થાય તો પણ રાજી થઈને રહીએ ને, એમાં શ્રીજી મહારાજનો જેવો રાજીપો છે એવો એકેય વાતમાં નથી. આપણે મોટાની આજ્ઞામાં ક્યાં રહી શકીએ છીએ? નાનાની તો વાત જ કરવાની ક્યાં. એટલે આ કેવી સરસ વાતો છે. શ્રીજી મહારાજે સંતોનું આવું ઘડતર કરેલું. મુનિરાજ પરમ ચૈતન્યાનંદ સ્વામીને વાળાક પ્રદેશમાં મોકલ્યા. ભાવનગર સિહોર વગેરે પાલિતાણા સુધી ગોહિલવાડ કહેવાય છે, ત્યાં ગંભીર સંત એવા અખંડાનંદ સ્વામીને જવાનું કહ્યું. તેઓ વાતો કરવામાં ઘણા શાંત અને ધીર ગંભીર હતા. સ્વયં પ્રકાશાનંદ સ્વામીને ઉના અને દીવ વિભાગમાં મોકલ્યા. સદાનંદ સ્વામીને તે વખતે નાઘેર પ્રદેશમાં ફરવાનું કહીને રવાના કર્યા. બીજા જે સંતો હતા તેમને પણ જેને જ્યાં યોગ્ય લાગે તેમ રાખ્યા. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, એ પાંચ સંતોને શ્રીહરિની સાથે મોકલ્યા. શ્રીહરિ વડતાલથી ચાલ્યા, ત્યારથી મેહડાવ ગામ પહોંચ્યા. ત્યાં સુધી અશ્વ ખૂબ વેગમાં દોડાવ્યો. ત્યાં થોડીવાર ઊભા રહીને અશ્વને તળાવમાં પાણી પાયું. મેહડાવ ગામમાં શ્રીહરિ આવ્યા છે એવી ખબર પડી એટલે બધા હરિભક્તો દર્શન કરવા માટે દોડી આવ્યા. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના 9મ પુરમાં
શ્રીહરિ વડતાલથી ચાલ્યા અને આનંદાનંદ સ્વામીએ સંતોના મંડળની વ્યવસ્થા કરી એ નામે પાંચમો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય.